નમસ્તે બાળ મિત્રો, મજામાં છો ને? બાળ મિત્રો, હવે તમે બધા LKGમાંથી HKGમાં આવી ગયા. આજે આપણા વિડીયોનો વિષય છે ગુજરાતી. બાળ મિત્રો, ચાલો હવે આપણે ગુજરાતી મૂળાક્ષરો ભણીએ. ક કમળનો ક. ખ ખડિયાનો ખ. ગ ગણપતિનો ગ. ઘ ઘરનો ગ. ચ ચકલીનો ચ. છ છતરીનો છ. જ જમરૂખનો જ. જ જબલાનો જ. ટ ટપાલીનો ટ. ઠ ઠરિયાનો ઠ. ડ ડગલીનો ડ. ઢ ઢગલાનો ઢ. અણ ફેરનો અણ. ત તલવારનો ત. થ થડનો થ. દ દડાનો દ. ધ ધજાનો ધ. ન નગારાનો ન. પ પતંગનો પ. ફ ફટાકડાનો ફ. બ બકરીનો બ. ભ ભમરડાનો ભ. મ મરચાનો મ. ય યતિ બાવાનો ય. ર રથનો ર. લ લખોટીનો લ. વ વહાણનો વ. શ શકોરાનો શ. શ ષટકોણનો શ. સ સસલાનો સ. હ હરણનો હ. અળ નનો અળ. ક્ષ ક્ષત્રિયનો ક્ષ. જ્ઞ યજ્ઞનો જ્ઞ. બાળ મિત્રો, મજા આવીને બધાને? તો ચાલો બાળ મિત્રો, હવે તમારે ઘરે બધાએ કક્કો બોલવાનો છે. થેન્ક